સહાયની જાહેરાત। પ્રાંતિજ અને આસપાસના વિસ્તારમાં વરસાદ। વધુ એક સમાચાર મળી રહ્યા છે। ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે। પ્રાંતિજ વિસ્તારમાં વરસાદની શરૂઆત। મોયદ, પોગલુ, પલ્લાચાર, અમીનપુર, કમાલપુર અને સલાલમાં વરસાદ અત્યારે પડી રહ્યો છે। તો સાબરકાંઠાથી આ સમાચાર। પ્રાંતિજ અને આસપાસના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે। જોકે નૈઋત્ય ચોમાસું એક રીતે દક્ષિણ ગુજરાત તરફ સ્થિર થઈ ગયું છે। હજી પણ મધ્ય ગુજરાત કે પછી ઉત્તર ગુજરાત તરફ નૈઋત્ય ચોમાસું આવ્યું નથી, પણ રાજસ્થાનમાં જે પ્રકારે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તેનો પ્રભાવ આ ચોક્કસથી કહી શકાય। અને તેને ધ્યાનમાં રાખીને અત્યારે હાલ ઉત્તર ગુજરાત એવા સાબરકાંઠાના પ્રાંતિજ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે। જોકે આજે સવારે મહેસાણામાં પણ મહેસાણા જિલ્લાના અનેકો જગ્યા પર છૂટો છવાયો વરસાદ પડ્યો હતો। બીજી તરફ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના પણ વલસાડના કપરાડા તાલુકામાં કે જ્યાં પણ આજે વરસાદ નોંધાયો છે, એટલે ક્યાં કોઈ જગ્યા પર જિલ્લા કે તાલુકામાં વરસાદ પડી રહ્યો છે। દક્ષિણ ગુજરાત સુધી નૈઋત્ય ચોમાસું બેસી ગયું છે તેવું ચોક્કસથી કહીએ, પણ ત્યાં સ્થિર થઈ ગયું છે। એટલે કે હજી એવી કોઈ એક્ટિવિટી બની નથી કે આ ચોમાસું આગળ વધતું હોય, પણ હા, રાજસ્થાનમાં જે સર્ક્યુલેશન સર્જાયું છે ને તેનો આ પ્રભાવ કહી શકાય। તેના કારણે ઉત્તર ગુજરાતના સાબરકાંઠાનો પ્રાંતિજ વિસ્તારો કે મહેસાણા ત્યાં વરસાદ